નમસ્કાર મિત્રો, ઇલાજી શ્વાસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના મકાઈના ઢોકળા બનાવવાની રેસીપી। તો મકાઈના ઢોકળા બનાવવા માટે મેં અહીં લીધા છે 2 નંગ મકાઈ ડોડા। મકાઈના દાણા લીલા અને નરમ હોવા જોઈએ। પછી મેં અહીં લીધી છે 3/4 કપ સોજી। સોજીને થોડી ક્રશ કરી લીધી છે। અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ, અડધી ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન લીંબુનો રસ, 1 પેકેટ ઈનો, જે નાનું રેગ્યુલર પેકેટ આવે છે એ જ લીધું છે। ઢોકળા પર વઘાર કરવા માટે મેં અહીં લીધું છે 3 થી 4 ટેબલસ્પૂન તેલ, 5 થી 6 મીઠા લીમડાના પાન, 1 ટીસ્પૂન તલ, 1 ટીસ્પૂન રાઈ અને ગાર્નિશિંગ માટે થોડા ચોપ કરેલા લીલા ધાણા। સૌથી પહેલા આપણે સોજીને એક બાઉલમાં લઈશું। તેમાં લીંબુનો રસ નાખીશું। ઢોકળામાં થોડી ખટાશ હોય તો ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે। પછી તેમાં 3/4 કપ પાણી નાખીશું। જેટલી આપણે સોજી લીધી હોય તેટલું જ પાણી નાખવું। હવે તેને બરાબર મિક્સ કરી લઈશું। હવે આ મિશ્રણને 10 મિનિટ સુધી ઢાંકીને એમ જ રહેવા દઈશું, જેથી સોજી ફૂલી જાય। ત્યાં સુધી આપણે મકાઈના દાણા છીણી લઈએ। જો તમારે દાણાને છીણવા ન હોય તો તેને પહેલાં કાઢી લેવા અને મિક્સરમાં નાખીને ગ્રાઇન્ડ કરી લેવા। તો આપણે બંને મકાઈના દોડા છીણી લીધા છે। હવે આપણે પલાળેલી સોજી લઈશું। આપણી સોજી સારી રીતે પલળી ગઈ છે। હવે તેમાં છીણેલી મકાઈ નાખીશું। તે પણ 3/4 કપ છે। પછી તેમાં હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, આદુની પેસ્ટ નાખીશું, લીલા મરચાંની પેસ્ટ નાખીશું અને આ બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈશું। આપણું ખીરું થોડું જાડું છે, તેને થોડું પતલું કરવા તેમાં થોડું પાણી નાખીશું। પાણી એડ કરવા જેવું લાગતું હોય તો જ થોડું પાણી નાખવું, બાકી પાણી નાખવાની જરૂર પડતી નથી। આપણું ખીરું આ રીતનું હોય તો તેમાં પાણી એડ કરવાની જરૂર પડતી નથી। તો આપણું ઢોકળાનું ખીરું એકદમ તૈયાર છે। હવે આપણે જે પ્લેટમાં ખીરું કાઢવાનું છે તે પ્લેટને તેલ વડે ગ્રીસ કરીશું। હવે આપણે ખીરું લઈશું। હવે આપણે ખીરામાં ઈનો એડ કરવાનો છે, તો 1 પેકેટ ઈનો તેમાં નાખી દઈશું। તેને હળવા હાથ વડે મિક્સ કરી લઈશું। ઈનો નાખ્યા પછીની પ્રોસેસ આપણે થોડી જલ્દી કરવાની રહેશે। હવે આ ખીરાને ગ્રીસ કરેલી પ્લેટમાં કાઢી લેવું। તેને આ રીતે પ્લેટમાં ફેલાવી દેવું। કુકરને 10 મિનિટ પહેલાં જ આપણે ગેસ ઉપર મૂકી દેવું। નીચે પાણી છે અને ઉપર પ્લેટ મૂકવા માટે સ્ટેન્ડ બનાવ્યું છે, તો ખીરાવાળી પ્લેટને તેમાં મૂકી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 10 મિનિટ સુધી તેને સ્ટીમ થવા દઈશું। દસ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીશું। આપણે ચેક કરી લઈએ કે આપણા ઢોકળા થયા છે કે નહીં। ચક્કા ઉપર ખીરું ચોંટતું નથી, એનો મતલબ એ છે કે ઢોકળા બરાબર તૈયાર થઈ ગયા છે।
તો ઢોકળાની પ્લેટને આપણે બહાર કાઢી લઈએ. હવે આપણે ગેસ ઉપર વઘારીઓ મૂકીશું. એમાં 3 થી 4 ટેબલસ્પૂન તેલ નાખીશું. તેલને ગરમ થવા દઈશું. હવે તેમાં 1 ટીસ્પૂન રાઈ નાખીશું. 1 ટીસ્પૂન તલ નાખીશું. મીઠા લીમડાના પાન નાખીશું. અને આ વઘારને આપણે ઢોકળા ઉપર નાખીશું. તેને બધી બાજુ બરાબર ફેલાવી લઈશું. તેના ઉપર ગાર્નિશિંગ માટે થોડા ચોપ કરેલા લીલા ધાણા નાખીશું. હવે આ ઢોકળાને આપણે ચોરસ શેપમાં કાપી લઈશું. એક પીસ તમને કાઢીને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને સ્પોન્જી ઢોકળા બન્યા છે. આપણા સરસ મજાના મકાઈના ઢોકળા સર્વ કરવા માટે તૈયાર છે. આ મકાઈના ઢોકળાને તમે ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.